अध्यक्ष तरीके शंकर चौधरी नु नाम नक्की कर विधानसभा उपाध्यक्ष तरीके जेठा भरवा नु नाम नक्की कर थरात थी भाजपा धारासभ्य शंकर चौधरी शहरा थी भाजपा धारासभ्य जेठा भरवा नाम नक्की कर तो थरात भाजपा धारासभ्य शंकर चौधरी नाम नक्की कर तो उपाध्यक्ष तरीके जेठा भरवाड़ नाम नक्की कर शहरा थी भाजपा उम्मीदवार से जेठा भरवाड़ के जमने उपाध्यक्ष तरीके नाम नक्की कर विधानसभा अध्यक्ष उपाध्यक्ष नक्की थी चुक्या है जे नाम सामे आया है जेमा विधानसभा अध्यक्ष तरीके शंकर चौधरी नाम सामे आयु थराती थी भाजपा धारासभ्य है विधानसभा अध्यक्ष तरीके शंकर चौधरी नाम नक्की कर तो आ तरफ उपाध्यक्ष की जो बात करिए तो जेठा भरवाड़ नाम नक्की कर शहरा थी भाजपा धारासभ्य है अत्यारे जे प्रक्रिया चाली रही है विधानसभा अध्यक्ष ने उपाध्यक्ष वाटी करवानी तेमा जे नाम सामे आव्या छे जेमा भाजपना जे थराथी भाजपना धारासभ्य छे शंकर चौधरी तेमनु अध्यक्ष तरीके नाम तेमनु नक्की करवामां आव्यु छे अने जेठा भरवाड़ तेमनु नाम उपाध्यक्ष तरीके नक्की करवामां आव्यु छे। तो अहीं विधानसभाना अध्यक्ष ने उपाध्यक्ष लगभग नक्की थई चुक्या छे नाम पण सामे आवी चुक्या छे विधानसभाना अध्यक्ष तरीके नी फरज बजावशे शंकर चौधरी अने विधानसभाना उपाध्यक्ष तरीके नी फरज बजावशे जेठा भरवाड़ आ बन्नेना जे नाम छे ते नक्की छे शहराथी भाजपना धारासभ्य छे जेठा भरवाड़ विगत मेळवीए संवाददाता मयूर अमारी साथे जोड़ाई गया छे मयूर बात करें विधानसभाना अध्यक्ष ने उपाध्यक्ष ना नाम सामे आवी गया छे शुं जानकारी मळी रही छे जी बिल्कुल विधानसभा शासक पक्ष द्वारा बाजे छे ते विधानसभाना अध्यक्ष अने उपाध्यक्ष ना नामनी घोषणा करवामां आवेली छे विधानसभाना अध्यक्ष तरीके थरात बैठक थी चूंटाईने आवेला शंकर चौधरी ની પસંદગી કરવામાં આવેલી છે જ્યારે ઉપાધ્યક્ષ તરીકે શહેરા બેઠક ઉપરથી ચૂંટાઈ આવેલા જેઠાભાઈ ભરવાડની પસંદગી કરવામાં આવેલી છે શંકર ચૌધરી ઉત્તર ગુજરાતનો ઓબીસી ચહેરો છે મોટો ચહેરો માનવામાં આવે છે બનાસ ડેરીના ચેરમેન પણ તેઓ છે અને તેમની પસંદગી પાર્ટી દ્વારા એ કરવામાં આવેલી છે અપેક્ષા તેવી રાખવામાં આવેલી હતી ચૂંટણી પૂર્ણ થયા પરિણામ આવ્યા બાદ કે શંકર ચૌધરીને મંત્રીમંડળમાં સ્થાન મળશે પરંતુ મંત્રીમંડળમાં સ્થાન ન મળતા હવે પાર્ટી દ્વારા તેમને વિધાનસભા અધ્યક્ષ પદ માટે પસંદ કરવામાં આવેલા છે તો તે જ રીતે માલધારી સમાજનું પ્રતિનિધિત્વ આ સરકારની અંદર ફરીથી જેઠા ભરવાડ છે તે કરશે અને વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે તેમની પણ નામની જાહેરાત છે તે કરવામાં આવેલી છે। बिल्कुल मयूर आभार आपनो जानकारी आपवा बदल तो विधानसभाना अध्यक्ष तरीके नाम शंकर चौधरी थराथी तेओ भाजपना धारासभ्य छे उपाध्यक्ष तरीके जेठा भरवाड़ नाम नक्की थई गयुं छे। अने हवे वात करीए मावठाना मारनी तो आज दक्षिण गुजरात में पड़ी शके छे मावठू अरबी समुद्र में डिप्रेशन सक्रिय थयुं छे हवामान विभागे वरसाद की आगाही करी छे नर्मदा तापी और छोटाउदेपुर में आगाही कराई छे डांग में पण कमोसमी वरसाद की शक्यता छे केटलाक विस्तारों में वादळछायु वातावरण रहेशे दक्षिण गुजरात में आज मावठू पड़शे तेवी आगाही हवामान विभाग द्वारा व्यक्त करवामां आवी छे नर्मदा तापी और छोटाउदेपुर में आ आगाही करवामां आवी छे डांग में पण कमोसमी वरसाद की शक्यता छे। तो राज्य केटलाक भाग में कमोसमी वरसाद मावठा ने लीधे खेडूतों ने पर पड़िया पर पाटू पड़ू हो स्थिति निर्माण थयुं छे खेडूतों ने विविध पाकों में नुकसान थयुं छे कृषि मंत्री राघवजी पटेल नुकसान अंगे निवेदन कमोसमी वरसादथी नुकसानी सर्वे करवामां आवशे खेतीवाड़ी अधिकारी ने सूचना आपी देवामां आवी छे तपास कर तात्कालिक रिपोर्ट करवा माटे सूचना आपी देवामां आवी छे।
જે વિસ્તારોમાં કમોસમી વરસાદ કે માવઠું થયું હોય ત્યાંની ખેતીવાડીની સ્થિતિને જે કોઈ અસર થઈ હોય એની તપાસ કરી તાત્કાલિક સરકારશ્રીને રિપોર્ટ। પોરબંદર ખાતે હવામાન વિભાગની આગાહીને લઈને બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। તકેદારીના ભાગરૂપે સિગ્નલ લગાવવામાં આવ્યું છે તથા માછીમારોને પણ સાવચેત રહેવા માટે તાકીદ કરવામાં આવી છે। અરબી સમુદ્રમાં લો પ્રેશર બની રહ્યું હોવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, ત્યારે હવે પોરબંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। અરબી સમુદ્રમાં ડિપ્રેશન દરિયા કાંઠે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। ભરૂચના દહેજ બંદરે એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। હવામાન વિભાગની આગાહીના પગલે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। માછીમારોને દરિયામાં જતા સાવચેત રહેવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે। હવામાન વિભાગની આગાહી બંદર પર તકેદારી રાખવા માટે કરવામાં આવી છે। અમરેલીના જાફરાબાદ બંદરે એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। જાફરાબાદ પીપાવાવ દરિયાકાંઠે તકેદારી વધારી દેવામાં આવી છે। દરિયાકાંઠે કમોસમી વરસાદની અસર જોવા મળી શકે છે। ખેડૂતોને જણસો ખુલ્લી જગ્યાએ ન રાખવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે। તો અમરેલીમાં પણ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેમાં જાફરાબાદ બંદરે એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। દરિયાકાંઠે કમોસમી વરસાદની અસર જોવા મળી શકે છે। ખેડૂતોને જણસો ખુલ્લી ન જગ્યાએ રાખવા માટે પણ સૂચનો આપી દેવામાં આવ્યા છે। તો અમરેલીના જાફરાબાદ બંદર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। જાફરાબાદ બંદર કે જ્યાં જે પ્રકારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, દરિયાકાંઠે કમોસમી વરસાદની અસર છે તે જોવા મળી શકે છે। તેની પહેલા જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે। વિગત મેળવી સંવાદદાતા રાજન જોડાઈ ચુક્યા છે અમારી સાથે। રાજન, વાત કરીએ અમરેલીમાં જાફરાબાદમાં એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, જે આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, શું જાણકારી? બિલકુલ, આમ તો ગઈકાલથી જે રીતે હવામાન પલટાયું છે અને ગઈકાલ રાત્રે પણ સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ હતું, આજે પણ જે અમરેલીનો દરિયાકાંઠાનો વિસ્તાર છે જેમાં રાજુલા જાફરાબાદ આ વિસ્તારમાં હળવો વરસાદ પડે તેવી સંભાવના છે, તેના પગલે માછીમારોને સાવચેત કરવા માટે જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। આ સિવાય જે ખેડૂતો છે આ વિસ્તારના, એ ખેડૂતોને પણ પોતાની ખેત જણસો છે એ ખુલ્લામાં નહીં રાખવા માટે તંત્ર દ્વારા સૂચનાઓ આપી દેવામાં આવી છે। જી બિલકુલ રાજન, આભાર આપનું જાણકારી આપવા બદલ। તો જાફરાબાદ બંદર એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે। અને હવે વાત કરીએ સદીના મહાશતાબ્દી મહોત્સવની। તો અમદાવાદના આંગણે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની ઉજવણી ચાલી રહી છે। આટલા ભવ્ય અને 600 એકરમાં પથારા નગરમાં બાળક પરિવારથી છૂટું પડી ગયું, તો બાળક પરિવારથી છૂટું પડી જાય એ માટે બીએપીએસ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે। નગરના 6 પ્રવેશદ્વાર પર એક એન્કવાયરી કાઉન્ટર તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં 100 જેટલા વોલેન્ટિયર ફરજ બજાવી રહ્યા છે। કોઈ બાળક તેના માતા પિતાથી વિખૂટું પડી જાય તો તેની જાણ આ એન્કવાયરી કાઉન્ટર પર કરી શકાશે, જ્યાં ટોય સેક્શન પણ બનાવવામાં આવ્યું છે। એન્કવાયરી કાઉન્ટર પરથી બાળકને સ્વયંસેવકો દ્વારા તેના માતા પિતા સુધી પહોંચાડવામાં આવશે। ઇન્કવાયરી ડિપાર્ટમેન્ટમાં લોકોને કોઈ પણ દિશા, નગરની અંદર કોઈક પ્રદર્શન જોવું છે, એના સમય શું છે અથવા તો કયા સ્થળે છે, એ જે પણ માહિતી માગશે એ અમારા વોલન્ટિયર્સ પ્રોવાઈડ કરશે, અને સાથે સાથે કોઈ પણ વસ્તુ કોઈની મિસ થઈ ગઈ, ક્યાંક પડી ગઈ
અને જો ઓનેસ્ટલી આપણને એ ટુરિસ્ટમાંથી કે વિઝિટર્સમાંથી જે લોકો આપણને પ્રોવાઈડ કરશે તો મૂળ માલિક સુધી પહોંચે એ ટાઈપનો એક આયોજન અમે વિચારી રહ્યા છીએ અને એનું આયોજન થયું છે કે જેમાં લોસ્ટ એન્ડ ફાઉન્ડ સોફ્ટવેર .com એ એપ્લિકેશનની મદદ દ્વારા મેક્સિમમ એના ઓરિજિનલ ઓનર સાથે વસ્તુ પહોંચે એવો અમે પ્રયત્ન કરવાના છીએ. ઓવરઓલ ઇન્કવાયરી ડિપાર્ટમેન્ટની અંદર 250 વોલન્ટિયર છે, જેમાંના 100 વોલન્ટિયર્સ છે એ અમારી ઓફિસિસ ટેકલ કરશે અને 150 જેટલા વોલન્ટિયર્સ છે એ સમગ્ર નગરની અંદર એ મૂવિંગ હશે, જે ફરતા હશે અને સાથે એમની ઉપર એક બેલ્ટ મૂકેલો હશે, હાઉ મે આઈ હેલ્પ યુ, હું આપની શું મદદ કરી શકું. તો કોઈક વ્યક્તિને ઓફિસ સુધી નથી પહોંચવું પણ નજીકમાં આવો કોઈક વોલન્ટિયર દેખાય છે તો એમને પૂછી શકે, તો એ વોલન્ટિયર્સ છે એમનાથી બનતી બધી જ માર્ગદર્શન અને માહિતી એમને આપી શકે એના માટે આવા વોલન્ટિયર્સ છે. ઇન્કવાયરીના ટોટલ નગરમાં 6 કાઉન્ટર્સ છે અને અમે ઓપરેટ કરી રહ્યા છીએ અબવ 150, જે રોમિંગ મોબાઈલ છોકરાઓ ફરી રહે છે આખા નગરમાં. તો એ જનરલી જે વિઝિટર્સ છે એ છોકરાઓને પૂછશે કે આવી રીતે અમારે ક્યાં જવું છે, જનરલ ક્વેશ્ચન્સ હશે કે આ ક્યાં લોકેટ થાય છે એક્ઝેક્ટલી, તો એવી રીતે એ લોકો હેલ્પ કરશે. ઇન્કવાયરી કાઉન્ટર મેઇનલી એ વસ્તુ કરે છે કે ફોર એક્ઝામ્પલ કે અમારે બાળનગરી છે યુજ અને એમાં કોઈ છોકરો કાં તો છોકરી કોઈ પણ ખોવાઈ જાય છે, તો લાસ્ટ એન્ડ ફાઉન્ડ માય સબ એટલે ત્યાં કહેશે કે આ બાળક અહીંયા ખોવાઈ ગયું છે, તો ત્યાં આપશે અને ત્યાં અમારે આખું કિડ્સ એરિયા કરાયું છે, ક્રિએટ કર્યું છે, ત્યાં ટોયઝ મૂક્યા છે કિડ્સ કેર માટે, બધું જ મૂક્યું છે. અને એલ્ડરી પીપલ એટલે કે મોટા લોકો જે ખોવાઈ જાય, જેમને આમ થાકી જાય ને ખોવાઈ જાય ને કંઈક મિસપ્લેસ થઈ ગયા હોય એવા વ્યક્તિઓ માટે અમે લોકોએ રેસ્ટ રૂમ રાખ્યો છે, એટલે રેસ્ટ કરશે ત્યાં. એક આખું તૈયાર કરવામાં આવ્યું છે કે બે જે હશે સ્ત્રીઓ એમની કેર કરશે. તો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અમદાવાદમાં પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવની ઉજવણી શરૂ થઈ ગઈ છે. લોકોએ વિવિધ રૂપે આ મહોત્સવમાં પોતાની સેવા આપી છે, ત્યારે અમદાવાદના એક બિલ્ડરે પોતાના અંદાજે 700-800 ફ્લેટ સેવા માટે આપ્યા છે. બિલ્ડર કમલેશ પટેલે મહોત્સવમાં આવતા સ્વયંસેવકોને પોતાના ફ્લેટ રહેવા માટે આપી અનોખી સેવા આપી છે. અમદાવાદના આંગણે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે અમદાવાદના બિલ્ડર કમલેશભાઈ પટેલ આપણી સાથે છે. તેઓએ જે છે અહીંયા જે પણ સ્વયંસેવકો આવી રહ્યા છે, હજારો સ્વયંસેવકો આ મહોત્સવમાં સેવા આપી રહ્યા છે, તો તેઓ માટે ઉતારા માટેની વ્યવસ્થા કરી છે, તેઓએ ફ્લેટ જે છે તે આપ્યા છે. કમલેશભાઈ આપણી સાથે છે. કમલેશભાઈ શું કહેશો, શું આપણે સેવા કરી છે આપણે? એટલે આમાં એવું છે કે અહીંયા મહોત્સવની જ્યારે શરૂઆત થતી હતી અને જ્યારે ફેબ્રુઆરીથી અહીંયા સ્વયંસેવકો આવવાના હતા ત્યારે અહીંયા નિખિલેશ સ્વામીથી મારા બ્રધર છે એમને વાત કરી કે આપણે આ રીતની વ્યવસ્થા કરવાની છે, તો એ વખતે અમારી સ્કીમમાં 165 ફ્લેટ ખાલી હતા, એ અમે ત્યાં સફાઈ કરીને અને સેવામાં સ્વયંસેવકોને રહેવા માટે 21-22 આપેલા છે. અચ્છા, બીજા કોઈ ફ્લેટ અત્યારે પણ બીજા ભાડે આપે અને બીજા ફ્લેટ અત્યારે અમારા ગોદરેજમાં તૈયાર થઈ રહ્યા છે, એને પણ અમે 11 તારીખથી તૈયાર કરીને અને સ્વયંસેવકોને રહેવા માટે આપેલા છે. કુલ કેટલા આપ્યા છે ઓવરઓલ આપણે જોઈએ તો? ઓવરઓલ ટોટલ 700-800 ફ્લેટ અમે આપેલા છે. પ્રમુખ સ્વામી મહારાજે અમારા માટે એટલો બધો ઉપકાર કર્યો છે, અમે એનો બદલો આપવા માટે કોઈ પણ ભોગે કોઈ પણ સેવા જે કે એ અમે કરવા તત્પર છીએ અત્યારે. આ હતા કમલેશભાઈ પટેલ કે જેઓ સિદ્ધિ ફર્મના જે છે બિલ્ડર છે અને દરેક વ્યક્તિ અને હરિભક્ત જે છે કે જે આ મહોત્સવમાં સેવા આપી રહ્યા છે, ત્યારે કમલેશભાઈ પટેલે પણ જે છે તેઓના 700-800 જેટલા ફ્લેટ જે છે અહીંયા જે સ્વયંસેવકો સેવા માટે આવી રહ્યા છે તો તેઓને ઉતારા માટે સોંપેલા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News 18 ગુજરાતી, અમદાવાદ. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રખ્યાત કાળા તલના કચરિયાની શિયાળામાં ભરપૂર માંગ હોય છે. આ કચરિયાની માંગ માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી, પરંતુ દુનિયાભરમાં આ કચરિયું વેચવામાં આવે છે. શિયાળો એ આરોગ્યને તંદુરસ્ત બનાવવા માટે સૌથી સારી ઋતુ માનવામાં આવે છે, તો કાળા તલ, ગોળ, સૂંઠ અને કાજુ બદામ સહિતના ડ્રાયફ્રૂટ સાથે બનાવવામાં આવતું કચરિયું ખાવાથી શિયાળામાં શરીરમાં ગરમાવો રહે છે અને શરીર રોગમુક્ત રહે છે. સારી ક્વોલિટીના તલ, ગોળ અને કાજુ બદામ નાખવામાં આવે છે. આ કચરિયું શરીરને ફાયદાકારક છે, ઠંડીઓમાં રોગ પ્રતિકારક શક્તિઓમાં પણ ફાયદાકારક છે. આની અંદર બધી ગુણવત્તાવાળી વસ્તુઓ આવે છે. હાલની જનરેશન અને આપણા ગુજરાતીઓ બહુ આ વસ્તુને પસંદ કરે છે અને જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે તે તમામ લોકો જે ગુજરાત બહાર છે
કે બોમ્બે છે, બેંગ્લોર છે, દિલ્હી છે કે યુએસએ કે બહાર કોઈ પણ જગ્યાએ છે તે લોકો આને સૌથી વધુ પસંદ કરે છે. સારી ક્વોલિટીના તલ, સારી ક્વોલિટીનો ગોળ, સૂંટ, આ બધી વસ્તુ, શિયાળુ પાકની વસ્તુ બધું આની અંદર મેળવી અને જાતે આ લોકો પોતે લેબર કામ કરીને સારી ક્વોલિટી બનાવીને કચેરીઓ આટલા વર્ષથી એક ધારા ટેસ્ટમાં આપી રહ્યા છે. ખાસ કરીને શિયાળાની સિઝનમાં ખાવાનો લોકો કેમ આગ્રહ રાખતા હોય? શિયાળાની સિઝનમાં ખાવાનો આગ્રહ એટલે રાખતા હોય છે કે આપણે લોકો શિયાળાની સિઝનમાં જેમ બાજરાનો રોટલો, ચણાના શાકની રાહ જોઈ રહ્યા હોય છે, એમાં શિયાળુ પાકની જ વસ્તુ છે. હું અવારનવાર અહીંથી 15-20 અડધો કિલોના ટીન લઈ જાઉં છું. બરાબર, કોઈ ધંધો કરતો નથી પણ માણસોને હું અહીં આવું છું એટલે મને એમ કહે છે કે અહીંથી તમે લઈ આવો છો, લઈ આવજો. બરાબર, એટલે દર વર્ષે અહીં આવું છું, મારી દીકરીના ઘરે અહીંયાથી અહીંથી અમે લઈને ખંભરિયા જઈએ છીએ ને કાલુ જાઉં છું એટલે બીજું લેવા આવ્યો છું પાછું. તો બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. શિયાળાની ઋતુ આવે ત્યારે શિયાળા ઋતુના મિષ્ટાનને કેમ ન ભૂલાય? કચેરીઓ શિયાળાના ઋતુનું મિષ્ટાન બનાવે છે. શિયાળામાં કચેરીઓ ખાવાના અનેક લાભો છે. ઉત્તર ગુજરાતમાં નામના મેળવી ચૂકેલા મહેસાણાના ઊંઝાનું કચેરીઓ દેશ વિદેશ પહોંચે છે, તે પણ વ્યાજબી ભાવે અને લોકોના સ્વાદ મુજબનું. સારા વેપારને પગલે વેપારીઓમાં ખુશી જોવા મળી રહી છે. ઊંઝાનું કચેરીઓ ન ફક્ત ઉત્તર ગુજરાત પણ વડોદરા, સુરત અને નવસારી સુધી જાણીતું છે. આ કચેરી ખાવાથી બહુ ગુણકારી છે અને તંદુરસ્ત એટલે કચેરીઓનું કહેવાય છે કે શિયાળાનું વસાણું કહેવાય છે. ઊંઝા એપીએમસી અને દરેક ક્વોલિટી સારી મળતી હોય છે. જેવો કે ઓસ્ટ્રેલિયા બી જાય, લંડન, કેનેડા, બધા વિદેશમાં બી એનું ઓર્ડરો આવી શકે છે. ગઈ વખતે કરતાં કે આ વર્ષે 20% વધારો છે. છેલ્લા 7 વર્ષથી ખાઉં છું ઊંઝા અહીંયા ઉમિયાનું કચેરીઓ અને એમાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. મસાલા પણ એટલા સરસ હોય છે. અમે આજુબાજુ બધાને પણ વેચીએ પણ છીએ. મસાલાથી તો ભરપૂર હોય છે અને અમને આખું શરીર, આખું તો વર્ષ તો નિરોગી અમે તો રહીએ છીએ. કોઈ પણ જાતનો સાંધાનો દુખાવો ના થાય કે કોઈ તો કફ કે તો એ ના થાય શરદી. અમદાવાદના ઓઢવમાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. ગૌરવ પ્રજાપતિ નામના યુવકે ફાયરિંગ કર્યું. ઓઢવ ફાયર બ્રિગેડ પાસે આ બનાવ બન્યો હતો. ગેરેજમાં કામ કરવા મામલે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ઓઢવ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદના ઓઢવમાં ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે. અને હવે વાત કરીએ ધર્માંતરણની. રાજકોટ શહેરમાં મિશ્ર ઋતુથી રોગચાળો વકર્યો છે. લોકો એક જ દિવસમાં 3 ઋતુનો અનુભવ કરી રહ્યા છે. વહેલી સવારમાં ભારે ઠંડી અને બપોરે જે વાત કરીએ તો ગરમી અને સાંજના સમયે માવઠાનો અનુભવ કરી રહ્યા છે. ગયા અઠવાડિયે રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે ડેન્ગ્યુના 10 કેસ નોંધાયા. શરદી ઉધરસના 212 કેસ, સામાન્ય તાવના 43 કેસ, ઝાડા ઉલટીના 60 કેસ, મેલેરિયાનો 1 કેસ નોંધાયો છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓનો ધસારો વધ્યો છે. સિવિલ હોસ્પિટલમાં રાજકોટ શહેર ઉપરાંત આસપાસના જિલ્લા અને તાલુકાના દર્દીઓ પણ અહીં સારવાર માટે આવી રહ્યા છે, જેમને લઈ હોસ્પિટલમાં પણ ભારે ભીડ જોવા મળી રહી છે. તો સવારે ઠંડી, બપોરે ગરમી અને સાંજે માવઠું, આજે 3 ઋતુના કારણે રોગચાળો છે તે વધ્યો છે. ત્રેવડી ઋતુમાં રોગનો ટ્રિપલ ડોઝ જોવા મળ્યો.